કુકિંગ કુમારમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે। શ્રાદ્ધ એટલે કે પિતૃ પક્ષ શરૂ થાય એટલે આપણે સૌ દૂધ પાક જરૂરથી બનાવીએ છીએ। આજે આપણે બકા મહારાજ પાસેથી શીખીશું કેસર, બદામ, પિસ્તા, ચારોલી અને ઇલાયચીથી ભરપૂર એકદમ જબરજસ્ત દૂધ પાક બનાવવાની રીત। એકદમ જબરજસ્ત દૂધ પાક બનાવવા માટે તપેલામાં બધી બાજુ આ રીતે ઘી લગાવી દેવાનું। મહારાજે પિત્તળનું તપેલું લીધું છે। આપણે જ્યારે ઘરે બનાવતા હોઈએ તો આપણે નોનસ્ટિકની કઢાઈ લઈ શકાય। સ્ટીલ કે એલ્યુમિનિયમની કઢાઈ લેવી નહીં, એમાં ચોંટવાની શક્યતા વધી જતી હોય છે। આપણે કુલ 15 લીટર દૂધ લીધેલ છે। તમે જે દૂધ લો એ ફૂલ ફેટનું હોવું જોઈએ। દૂધ પાક માટે દૂધ ગરમ કરતી વખતે આપણે 2 વાત ધ્યાનમાં રાખવાની છે। પહેલી કે ગેસ ધીમો રાખવો અને બીજી દૂધને આ રીતે સતત હલાવતા રહેવું, નહીં તો દૂધ નીચે ચોંટી જશે। આપણે 1 ગ્રામ કેસર લીધું છે અને કેસરને મહારાજ ગરમ દૂધમાં પલાળશે। દૂધનો પહેલો ઉભરો આવી જાય એટલે આપણે એમાં ચોખા નાખી દેવાના। મહારાજે 15 લીટર દૂધમાં 150 ગ્રામ ચોખા નાખ્યા છે। આપણે જ્યારે ઘરે દૂધ પાક બનાવીએ તો 1 લીટર દૂધમાં 10 ગ્રામ ચોખા નાખવાના, એટલે અંદાજે તમારે 2 ચમચી જેટલા ચોખા નાખવાના અને ચોખાને નાખતા પહેલાં અડધો કલાક જેવું પલાળી રાખવાના। જો દૂધ પાકના બદલે તમારે રાઈસ ખીર બનાવવી હોય તો ચોખા 3 ગણા નાખવાના, એટલે કે 1 લીટરે આપણે અંદાજે 30 થી 40 ગ્રામ ચોખા નાખવાના। આપણને લગભગ 1.5 કલાક જેવો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે હવે દૂધ આછા ક્રીમ કલરનું થઈ ગયું છે અને દૂધમાંથી એકદમ સરસ સુગંધ આવી રહી છે। આપણને ચોખા નાખીને લગભગ અડધો પોણો કલાક થઈ ગયો છે અને આપણા ચોખા એકદમ સરસ ચડી ગયા છે। હવે આપણે દૂધ પાકમાં 2 કિલો ખાંડ નાખવાની છે, એટલે આપણું 15 લીટર દૂધ હતું એમાં 2 કિલો ખાંડ નાખી છે। તમે જ્યારે ઘરે બનાવતા હોય તો 1 લીટરમાં 125 ગ્રામ ખાંડ નાખવી। જો થોડું ઓછું ગળપણ ભાવતું હોય તો તમે 1 લીટરે 100 ગ્રામ ખાંડ નાખી શકો। ખાંડ નાખ્યા પછી દૂધને આ રીતે હલાવી નાખવું। ખાંડ નીચે બેસી જવી જોઈએ નહીં, એનું ખાસ ધ્યાન રાખવું। એટલે તમે જોઈ શકો છો કે દૂધ પાક બનાવવું એ એકદમ ધીરજનું કામ છે। દૂધને એકદમ ધીમા ગેસ પર થવા દેવાનું, એટલે એમાંનું લગભગ 40% પાણી ઉડી જાય ત્યારે દૂધ પાક તૈયાર થયો કહેવાય। આપણી ખાંડ ઓગળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો। અને હવે જે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે એ છે કે આપણે દૂધને હલાવતા રહેવું કે જેથી કરીને તપેલાની ગરમીથી પણ દૂધ નીચે ચોંટે નહીં। આપણો એકદમ જબરજસ્ત દૂધ પાક તૈયાર થવાની તૈયારીમાં છે। આપણે દૂધ પાકને ગેસ પરથી ઉતારી લીધો છે। ત્યાર પછી પણ આપણે દૂધ પાકની ગરમી જે વરાળ સ્વરૂપે હોય એને કાઢી નાખવી પડે, એટલે આપણે દૂધ પાકને એકદમ ઠંડો ના થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું। અને આપણે જે ડ્રાયફ્રૂટ નાખવાના છે, બદામ, પિસ્તા, ચારોલી અને આપણે જે કેસર પલાળ્યું હતું તે એ આપણે છેક છેલ્લે દૂધ પાક એકદમ સરસ ઠંડો થઈ જશે ત્યારે નાખીશું। દૂધ પાકમાં નાખવા માટે આપણે 100 ગ્રામ ચારોલી લીધી છે, 50 થી 60 ગ્રામ જેટલી બદામ કતરી લીધી છે અને 50 ગ્રામ પિસ્તા કતરી લીધી છે અને લગભગ 20 ગ્રામ જેટલો ઇલાયચી પાવડર નાખેલ છે। હવે આપણે આ બધું જ ડ્રાયફ્રૂટ દૂધ પાકમાં ઉમેરી દઈશું અને આપણે કેસર જે આપણે ગરમ દૂધમાં પલાળ્યું હતું એને પણ ડ્રાયફ્રૂટ સાથે જ આપણે દૂધ પાકમાં ઉમેરી દઈશું।
ફ્રૂટ નાખ્યા પછી દૂધ પાકને આ રીતે મિક્સ કરી દેવાનો અને ઠંડો પડે એટલે આપણો એકદમ સરસ મજાનો કેસરવાળો દૂધ પાક તૈયાર થઈ જશે. આપણા બકા મહારાજનો કેસર, બદામ, પિસ્તા, ઇલાયચી અને ચારોલી આ બધાથી ભરપૂર દૂધ પાક તૈયાર છે અને જે સુગંધ આવી રહી છે ખાવાનું મન થઈ જાય છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.